નમસ્તે બેટા, આપણો આઠમો લેસન ડી અને એફ વિભાગના તત્વો ચાલી રહ્યો છે અને એમાં આજે એ પહેલી સંક્રાંતિ ધાતુ તત્વોની જે શ્રેણી છે એની ઊંચી ઓક્સિડેશન અવસ્થા હોય અને એ જે સંયોજનો બન્યા છે એની સ્થિરતા વિશે જોવાનું છે. કોનું કોનું જોવાનું છે? સંક્રાંત તત્વોની પ્રથમ શ્રેણી. સંક્રાંત તત્વોને એક કરતાં ઓક્સિડેશન અવસ્થા વધારે છે કે નહીં? એક કરતાં વધારે ઓક્સિડેશન અવસ્થા છે, આપણને ખ્યાલ છે. આ બધી જ ઓક્સિડેશન અવસ્થામાં સૌથી દરેક તત્વની ઊંચી ઓક્સિડેશન અવસ્થા હોય. એ જેમ કે ટિટેનિયમને સૌથી વધારે ઊંચી ઓક્સિડેશન અવસ્થા +4 છે, એવી રીતે એમએનને ઓક્સિડેશન અવસ્થા +7 છે, ઊંચી ઓક્સિડેશન અવસ્થા, બરાબર છે. એ જે સંયોજન બનાવે, એમએન સંયોજન બનાવે, સંયોજન બનાવે એટલે એ તત્વ સાથે બીજું અન્ય તત્વ સાથે એ જોડાય, એ તત્વ અને બીજું તત્વ જોડાય એટલે શું સંયોજન બનાવે. જેમાં એમએનની ઓક્સિડેશન અવસ્થા +7 હોય, ટિટેનિયમની +4 છે, એની સાથે બીજું અન્ય તત્વ જોડાય એટલે સંયોજન બને. એ સંયોજનમાં ટિટેનિયમની મહત્તમ ઓક્સિડેશન અવસ્થા +4 છે, એની +3 પણ છે, +2 પણ છે, પણ આપણે +4ની વાત કરવાની છે કે ભાઈ એ સંયોજન સ્થાયી છે કે નહીં. તો એ કયું સંયોજન? ફ્લોરાઇડ છે, કાર્બોનેટ છે, સલ્ફેટ છે, હેલાઇડ છે એટલે કે ઓક્સાઇડ છે, કોણ છે એ સંયોજન કે જે સ્થાયી અવસ્થામાં જોવા મળે છે? ટોપિક શું કહેવા માગે છે બેટા? પહેલાં એક ખબર પડી, ફરીથી પાછો કહું. ચાલો તમને કરીને આપણે કઈ સંક્રાંત ધાતુની કઈ શ્રેણી? પ્રથમ શ્રેણી. પ્રથમ શ્રેણી કરીએ એટલે જો એસ ટી વડોદરા ક્રોમિયમ મેન્યુફેક્ચર કોર્પોરેશન નિગમ કુ અને જળ. ઓકે, અચ્છા, હવે આ બધાની ઓક્સિડેશન અવસ્થા આપણને ખબર છે ને? આપણે દર વખતે શું કરતા હતા? મેં તમને ઓલરેડી આની આગળના વિડીયો લેક્ચરમાં ઓક્સિડેશન અવસ્થા માટે મેં બતાવેલું હતું. અહીં એમએનથી ચારે ચોકડી કરો, +2 +3 +4 +5 +6 અને +7. પછી આપણે આમ ચોકડી કરતા હતા, ખબર છે? ચારે ચોકડી કરતા હતા, યાદ કરો, ચાર વખત 1 2 3 4, પછી 1 2 3 4, આવી રીતે ઓક્સિડેશન અવસ્થા ખબર છે. એવી રીતે અહીંયા અત્યારે ટિટેનિયમની ઓક્સિડેશન અવસ્થા કેટલી છે? મેક્સિમમ +4, એટલે ટિટેનિયમ +4. એવી રીતે વેનેડિયમની કેટલી આવશે? વેનેડિયમ +5, એટલે વેનેડિયમ +5 થાય. ક્રોમિયમની કેટલી છે? +6. આ ક્રોમિયમની ખબર છે, Cr +6. તો આ બધા તત્વો શું થયા? ટિટેનિયમની +2 અને +3 એ છે, વેનેડિયમની +2 +3 +4 બધી છે, પણ આપણે શું કરવું છે કે ઊંચી ઓક્સિડેશન અવસ્થા ટિટેનિયમની કઈ છે? +4. એવી રીતે વેનેડિયમની કઈ છે? +5 છે. એવી રીતે ક્રોમિયમની કઈ છે? +6 છે. એવી રીતે એમએનની કઈ છે? +7. આના પછી તો ઓક્સિડેશન અવસ્થા બહુ ઓછી થઈ જાય છે ને, આટલી બધી ઊંચી નથી આવતી, પછી નીચી તરફ જતી. દરેક તત્વની +3 +2 +3 +2 એવી સામાન્ય રીતે જોવા મળે છે. નો ડાઉટ આની એક +6 છે, આપણને ખ્યાલ છે. ઓકે, પણ આ આપણે ટોપિક વસ્તુ શું કરવા માગીએ છીએ? શું આજનું ટોપિક શું છે? કે સંક્રાંતિ ધાતુ તત્વની ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા સંયોજનોમાં સ્થાયિત્વતા કેવી છે, કેવી એનું સ્થાયિત્વતાની દ્રષ્ટિએ વલણ કેવું છે, એના વિશે આપણે ભણવાનું છે. ખ્યાલ આવી ગયો? ઓકે, હવે આપણે અહીંયા સંયોજન બનાવો એટલે શું? આ અત્યારે એમએન છે, એની પાસે હું દાખલા તરીકે SO4 નાખું તો એ સંયોજન બની ગયું કે નહીં? એમએનની બાજુમાં ઓક્સિજન નાખું તો સંયોજન બને. સંયોજન કોને કહેવાય? એક તત્વ અને બીજું તત્વ બે ભેગા થાય એટલે શું થાય? સંયોજન બને કે નહીં? આની સાથે હું હેલોજન નાખું તો મેંગેનીઝનો હેલાઇડ થાય કે નહીં? તો આવા જુદા જુદા દરેક તત્વના આપણે ઊંચી ઓક્સિડેશન અવસ્થાવાળા સંયોજનો બનાવવાના છે અને આ સંયોજનમાં કોની સ્થિરતા વધારે છે? કોની એટલે સલ્ફેટની સ્થિરતા વધારે છે, હેલાઇડની સ્થિરતા વધારે છે, ઓક્સાઇડની સ્થિરતા વધારે છે, કાર્બોનેટની સ્થિરતા વધારે છે, કોની સ્થિરતા વધારે છે એ આપણે જોવાનું. ઊંચી ઓક્સિડેશન અવસ્થામાં બેટા, ખ્યાલ આવ્યો? ઓકે, ચાલો કરીએ. પણ અહીં આપણે બે ભણવાના છે, એક છે હેલાઇડ અને બીજું છે ઓક્સાઇડ. તો હું પહેલાં હેલાઇડ પૂરું કરીશ, પહેલાં હેલાઇડ તમને બતાવું. ઓકે, જો શું બધા તત્વો મોટાભાગના આ બાજુના તત્વો છે એ અને આ બાજુના બે તત્વો એની ઊંચી ઓક્સિડેશન અવસ્થામાં હેલાઇડમાં ફ્લોરાઇડ એટલે કે ફ્લોરિન જોડાયેલો હોય ત્યારે જ સામાન્ય રીતે સ્થાયી જોવા મળે છે. જેમ કે Ti X4 એટલે હેલોજન ઉપર શું હોય? -1 હોય. તો Ti X4 એ ટિટેનિયમની સૌથી ઊંચી ઓક્સિડેશન અવસ્થાવાળું સંયોજન થયું તો એ સ્થાયી છે.
એવી રીતે વેનેડિયમ F5, એનો મતલબ કે એફ ઉપર -1 થાય તો 5 ઉપર -5 થયા, તો વી ઉપર +5 થયું કે નહીં, તો વેનેડિયમનું પેન્ટાફ્લોરાઇડ સંયોજન સ્થાયી છે. એવી રીતે ક્રોમિયમનું F6, એનો મતલબ કે ક્રોમિયમનું હેક્ઝાફ્લોરાઇડ સંયોજન સ્થાયી છે. આમ હેલોજનમાં મેં મૂક્યું કોણ? ફ્લોરાઇડ, ફ્લોરાઇડ. અહીંયા પણ ફ્લોરાઇડ આવી શકે છે, ફ્લોરિન ક્લોરિન બ્રોમિન આવી શકે છે. તો આ બધા હેલાઇડ સંયોજનો તમે બનાવ્યા અને પાછા કહો છો કે એ સ્થાયી છે. હા, એ સ્થાયી છે. તો એ સ્થાયી હોવા માટેનું રીઝન શું? હેલાઇડમાં બીજો સ્થાયી નથી? નહીં, બીજા નહીં. આ તત્વોની ઊંચી ઓક્સિડેશન અવસ્થામાં મોટા ભાગના તત્વોના ફ્લોરાઇડ સંયોજનો જ હેલાઇડમાં કોણ? ફ્લોરાઇડ જ સ્થાયી છે. તો ફ્લોરાઇડ સ્થાયી થવાનું રીઝન શું? એક તો એનું નાનું કદ, વિદ્યુત ઋણતા વધારે. પરિણામે જો એ આયનીય સંયોજન બનાવે તો એની લેટિસ એન્થાલ્પી ખૂબ જ વધારે હોય, અને જો સહસંયોજક બંધ બનાવે, એટલું સહસંયોજક બંધ બનાવે, તો એની બંધન એન્થાલ્પી વધારે હોય. પણ કોના માટેની વાત કરું? ધ્યાન રાખજો, આ બધા હેલાઇડની વાત કરો, પણ ઊંચી ઓક્સિડેશન અવસ્થામાં કયા હેલાઇડ સ્થિર છે? ફ્લોરાઇડ. ક્લોરાઇડ નહીં, બ્રોમાઇડ નહીં. કયા? બધા બનાવે છે બધા જ, હા, પણ શું કહું છું, ટોપિક શું છે? ઊંચી ઓક્સિડેશન અવસ્થામાં આ બધા તત્વો કયા કયા પ્રકારે સ્થાયી જોવા મળે છે? એક તો હેલાઇડ, પણ હેલાઇડમાં કોણ? તો કે ફ્લોરાઇડ. કયા? તો કે દ્રષ્ટાંત આપો, તો કે જો ટિટેનિયમ ટેટ્રાફ્લોરાઇડ. ટિટેનિયમ ટેટ્રા હેલાઇડ છે, અહીંયા ફ્લોરિન ક્લોરિન આવે છે, પણ આ તો તમારો ફ્લોરાઇડ જ હોય, વેનેડિયમ પેન્ટાફ્લોરાઇડ. એવી રીતે ક્રોમિયમ હેક્ઝાફ્લોરાઇડ આ ફ્લોરાઇડ સ્વરૂપે સ્થાયી છે. બીજું, વેનેડિયમનો પેન્ટાફ્લોરાઇડ છે ને, બાકીના એના અન્ય સંયોજનો, જેટલા પણ બાકીના અન્ય સંયોજનો છે ફ્લોરાઇડ સિવાયના અન્ય હેલાઇડ સંયોજનો છે, એ જળ વિભાજન પામી અને ઓક્સીફ્લોરાઇડ બનાવે છે. ઓક્સીફ્લોરાઇડ આ પ્રકારનું સંયોજન, વી ઓ ઓક્સીફ્લોરાઇડ એટલે ઓક્સીફ્લોરાઇડ, એક હેલાઇડ કહું છું, ઓક્સી ફ્લોરાઇડની હેલાઇડ, કારણ કે ફ્લોરાઇડ નથી ને, એના ફ્લોરાઇડ સિવાયના બાકીના તત્વો છે આ કોના? વેનેડિયમના. વેનેડિયમ પેન્ટાફ્લોરાઇડમાં વેનેડિયમની ઓક્સિડેશન અવસ્થા કેટલી છે? સૌથી વધારે. વેનેડિયમના અન્ય તત્વો પણ હેલોજન સાથે જોડાય અને સ્થાયી સંયોજનો બનાવતા નથી, કારણ કે સ્થાયી સંયોજનો બનાવે જેની પહેલાં શું થઈ જાય છે? એનું જળ વિભાજન થઈ જાય છે. એટલે મેં શબ્દ શું વાપર્યો? કે વેવી F5 સિવાયના અન્ય હેલાઇડો જળ વિભાજન પામી અને ઓક્સી હેલાઇડ સંયોજનો બનાવી દે છે. ઓકે, એટલે કહેવાનું તાત્પર્ય બેટા છે શું? કહેવાનું તાત્પર્ય છે કે બધાના ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા જે સ્થાયી સંયોજનો છે એ ફ્લોરિન જોડાયા હોય ત્યારે, એટલે કે ફ્લોરાઇડ સ્વરૂપમાં જોવા મળે છે. હવે તો MNનું કેવું? MN+7 જોવા મળે? નહીં, MNના +4 વધુ બધું જોવા મળે. MnF4 ફ્લોરિન જોડાયેલો છે, પણ એના હેલાઇડ સંયોજનો ઊંચી ઓક્સિડેશન અવસ્થા +7 MNની જોવા મળે છે. પણ હેલાઇડની અંદર વધારેમાં વધારે ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતું કોઈ જો સંયોજન હોય તો MnF4 જ ફક્ત ને ફક્ત સ્થાયી છે. એનું એક સંયોજન છે કે મેંગેનીઝ ઓક્સીફ્લોરાઇડ સંયોજન છે, પણ એનું એમાં શું ઓક્સિજન આવી જાય છે? મેંગેનીઝ ઓક્સીફ્લોરાઇડની અંદર MnO3F, આની અંદર ઓક્સિજન અવસ્થા એની +7 છે. કઈ રીતે જો, અહીંયા કેટલું થયું? ફ્લોરિન કેટલા થયા? -1 થયું. ઓક્સિજન કેટલા થાય? 3 × 2 = 6, એટલે -6. તો -6 અને -1 એટલે કેટલું થયું? પ્લસ. પણ આ કેવું છે? એકદમ પ્યોર ફ્લોરાઇડ નથી, પ્યોર ફ્લોરાઇડ નહીં. આ કેવું છે? મેંગેનીઝ ઓક્સીફ્લોરાઇડ સ્વરૂપે, એટલે કે ઓક્સિજન જેવો જોઈન્ટ થયો છે. ટોટલી હેલાઇડ સંયોજન ન કહી શકાય, ઓક્સી હેલાઇડ સંયોજન છે. તો આમ ફ્લોરાઇડની અંદર આ તો ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા સંયોજનો, મેંગેનીઝની આગળના તત્વો જે છે તો ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા હેલાઇડ ફ્લોરાઇડ સ્વરૂપે સ્થાયી છે. અને એમાં દ્રષ્ટાંત પણ આપ્યું કે વેનેડિયમનું +5 એટલે કે વેનેડિયમ પેન્ટાફ્લોરાઇડ સંયોજન સ્થાયી છે. બાકીના અન્ય તત્વો જે છે એ જોડાય તો, જો હેલોજન સાથે જોડાય અને પેન્ટાફ્લોરાઇડ બનાવે, પેન્ટાક્લોરાઇડ બનાવવા જાય, પેન્ટાબ્રોમાઇડ બને, તો એનું સીધું શું થઈ જાય છે? જળ વિભાજન થઈ અને સીધું શું થાય છે? વેનેડિયમ ઓક્સી હેલાઇડ સંયોજન બનાવી દે છે. અને મેંગેનીઝમાં શું છે? મેંગેનીઝ ઓલરેડી +7 સુધીની ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે, પરંતુ +7 સુધીની ઓક્સિડેશન અવસ્થા ધરાવતા હેલાઇડ સંયોજનો એના જાણીતા નથી. ઊંચામાં ઊંચી ઓક્સિડેશન અવસ્થાવાળું હોય તો કયું છે? MN+4 સ્વરૂપમાં ફક્ત જાણીતું છે, MN tetrafluoride. બીજું ફ્લોરાઇડવાળું સંયોજન અન્ય જાણીતું ખરું, પણ પ્યોર ફ્લોરાઇડ નહીં. એ કેવું છે? મેંગેનીઝ ઓક્સીફ્લોરાઇડ, ઓક્સીફ્લોરાઇડ સ્વરૂપે જાણીતું છે. ક્લિયર થયું? ઓકે,
હવે એના પછી આગળ જઈએ. આગળ જઈએ તો શું છે, આયર્ન અને કોબાલ્ટ આની મહત્તમ ઓક્સિડેશન અવસ્થા બંનેની હેલાઇડની અંદર, એ પણ પાછી ફ્લોરાઇડ જ, એ છે Fe(X)3 અને CuF(III). આ પણ એક્સ તમે એફ તરીકે લઈ શકો, આ તો પ્યોર જ ફ્લોરાઇડ છે. એ ઉપરાંત કોબાલ્ટનું એક બીજું અન્ય સંયોજન છે CuF(VI) હેક્સાફ્લોરાઇડ. પણ આ કેવું છે, આયનીય છે, આ છે સહસંયોજક. હવે તમને બેઠા પ્રશ્ન પૂછે, હું પ્રશ્ન એક લઈ લઉં તમને. જો CuO કોબાલ્ટ ટ્રાયફ્લોરાઇડ અને કોબાલ્ટ હેક્સાફ્લોરાઇડની સ્થિરતા ખૂબ જ વધુ જોવા મળે છે, કારણ આપો. કારણ કે આયનીય સંયોજન હોય ને, એને તોડો તમે તો એના માટે તમારે કઈ ઉર્જા જોવી પડે, એ તમારી ઉર્જા હોય લેટિસ એન્થાલ્પી. જ્યારે સહસંયોજક સંયોજન હોય, કોબાલ્ટ સાથે તમારા ફ્લોરિનના આવી રીતે બંધ બનેલા છે, ફ્લોરિનના બંધ બનેલા, તો એને શું તમારે તોડવા પડે, એટલે બંધન એન્થાલ્પી. તો આના માટે સિમ્પલમાં સિમ્પલ રીઝન બેટા એક જ લખી નાખવાનું કે કોબાલ્ટના ફ્લોરાઇડ સંયોજનોમાં કોબાલ્ટ ટ્રાયફ્લોરાઇડ અને કોબાલ્ટ હેક્સાફ્લોરાઇડની સ્થિરતા એટલા માટે વધારે છે કે કોબાલ્ટ ટ્રાયફ્લોરાઇડ એ આયનીય સંયોજન છે, એટલા માટે એની લેટિસ એન્થાલ્પીનું મૂલ્ય ઊંચું છે. જ્યારે કોબાલ્ટ હેક્સાફ્લોરાઇડ એ સહસંયોજક સંયોજન છે, પરંતુ એની બંધન એન્થાલ્પીનું મૂલ્ય ખૂબ જ ઊંચું હોવાને કારણે આ કોબાલ્ટના બંને ફ્લોરાઇડ સંયોજનોની સ્થિરતા વધુ જોવા મળે છે. તમને શું પૂછ્યું છે, કોબાલ્ટના ફ્લોરાઇડમાં ટ્રાયફ્લોરાઇડ અને હેક્સાફ્લોરાઇડ સંયોજન સ્થિરતા શા માટે વધારે જોવા મળે છે એવું પૂછે, તો આના માટે ફરીથી કહું છું, શું કહેવાનું છે, લેટિસ એન્થાલ્પીનું મૂલ્ય વધારે છે કારણ કે આયનીય સંયોજન છે. આના માટે શું કહેશું, સહસંયોજક સંયોજન હોવાના માટે શું કહેશું, તેની બંધન એન્થાલ્પીનું મૂલ્ય વધારે જોવા મળે છે. કારણ કે MN પછી વધુ ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા બે સંયોજનો જોવા મળે છે. કોણ છે, એક આયર્ન છે અને બીજું કોબાલ્ટ છે, બંનેના જ ઊંચી ઓક્સિડેશન અવસ્થાના સંયોજનો જોવા મળે છે. એના સિવાય પછી સંયોજનો આગળ ઊંચી ઓક્સિડેશનવાળા ફ્લોરાઇડવાળા સંયોજનો જોવા મળતા નથી. આ એક આગળનો પોર્શન મેં પૂરો કર્યો. ફ્લોરાઇડ સંયોજનની વિશિષ્ટતા બીજી એ છે, ફ્લોરાઇડ બધા જો, ફ્લોરાઇડનું શું કર્યું, ઊંચી ઓક્સિડેશન અવસ્થા સ્થાયી હતું. આની મેક્સિમમ ઊંચી ઓક્સિડેશન અવસ્થાવાળું પ્લસ ફોર છે, આગળનું બનાવતું નથી, આ વધારે સ્થાયી છે. આની ઊંચી ઓક્સિડેશન અવસ્થા +3, +3 બે બનાવ્યા, એ પણ પાછા સ્થાયી છે. વધારે બીજું ફ્લોરાઇડની વિશિષ્ટતા છે, ઊંચી ઓક્સિડેશન અવસ્થાવાળા સ્થાયી બતાવે છે ને, તો નીચી ઓક્સિડેશનવાળા સંયોજનો ફ્લોરાઇડના એટલે ફ્લોરિન જોડાયું ત્યારે સ્થાયી હોતા નથી. જેમ કે VX2 કે જેની અંદર -2 હોય તો +2 થયું. હવે અહીંયા હું ફ્લોરિન જોડું તો VF2 તો કે વેનેડિયમ ડાયફ્લોરાઇડ, પણ એ સ્થાયી હોતું નથી, એનું વિઘટન થઈ જાય. તો આખો ટોપિક મેઇન શું થયો, કે સંક્રાંતિ ધાતુ તત્વની પ્રથમ શ્રેણીના ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા સંયોજનો કોણ કોણ બનાવે છે, અને કોણ કોણ બનાવે છે એટલે કયા કયા તત્વો બનાવે છે, તો કે ટિટેનિયમ +4 બનાવે છે, પણ એ સાથે કોણ હોય છે, હેલોજનમાં મોટાભાગે ફ્લોરિન. વેનેડિયમને +5 મેક્સિમમ ઓક્સિડેશન અવસ્થા છે, તો એની સાથે કોણ જોડાયેલ છે, ફ્લોરિન. ક્રોમિયમને વધુ બધું કહે છે +6, પણ એ પાસે કોણ જોડાયેલું, ફ્લોરિન. હેલાઇડની અંદર આ ફક્ત કયું બનાવે, +4 જ બનાવે છે, એ પણ સ્થાયી સંયોજન કયું છે, ફ્લોરાઇડ સ્વરૂપની અંદર. આની અંદર મેક્સિમમ અવસ્થા ઊંચી ઓક્સિડેશનો હેલાઇડવાળા કોણ બનાવે, 2 +3, +3 એ પણ કોણ છે, ફ્લોરાઇડ છે. ઓકે, અને કોબાલ્ટનું વધારાનું સહસંયોજક બનાવે છે, એ પણ +6 વાળું અપદ્રુપ છે, તો એ પણ તમારું કેવું છે, ફ્લોરાઇડ. આ ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા સંક્રાંતિ ધાતુ તત્વોની પ્રથમ શ્રેણીના બધા તત્વો જેટલા પણ છે એ મોટાભાગના ફ્લોરાઇડ સ્વરૂપે સ્થાયી છે. ક્લિયર? આ એક વસ્તુ કઈ, ઊંચી ઓક્સિડેશન અવસ્થાની. હવે બાકીનું જે તમને પ્રશ્ન પૂછી શકે છે ને, એ કોપર માટે હું જાઉં, કોપર તમને બતાવું. કોપરમાં કેવું છે, કોપરના ડાયહેલાઇડ સંયોજનો, ડાયહેલાઇડ સંયોજનો તમને ખબર પડી, CuCl2 જાણીતું છે કે નહીં, જાણીતું છે કે નહીં, CuCl2 આ -2 આ +2, પછી CuBr2 તો આ +2 આ -2 આ જાણીતા છે કે નહીં. કોપરના કોપર +2 તરીકે ડાયહેલાઇડ સંયોજનો કોપર ક્લોરાઇડ અને કોપર બ્રોમાઇડ જાણીતા છે. પરંતુ પ્રશ્ન હવે આવશે, CuI2 આ જાણીતું નથી. હે, કેમ જાણીતું નથી સર, કેમ જાણીતું નથી, કેમ જાણીતું નથી, જુઓ એ શું થાય કે આના હું બે અણુ લઉં તમને સમજાવવા માટે. જુઓ તો આ શું થશે કે CuI2 અને I2માં વિઘટન થઈ જશે, વિયોજન થઈ જશે. પરિણામે થાય છે શું, રાસાયણિક દ્રષ્ટિએ શું થાય છે, આ કોપરની અંદર અહીંયા શું હોય, ટોટલ આયોડિન ઉપર -2 હોય, આની ઉપર કેટલા હોય, +2. ઓકે, અહીંયા આયોડિન ઉપર -2, તો અહીંયા પણ કેટલા,
પ્લસ ટુ. આયોડિન અણુ છે, અહીંયા કેવું થયું? ઝીરો થયું. જો તો થાય શું? આયોડિન એક ઉપર અહીંયા કોણ હોય? માઇનસ વન. એ માઇનસ વનમાંથી શું થયો? આયોડિન ઝીરો થયો. જો એનો મતલબ ઓક્સિડેશન અંકમાં માઇનસ વનમાંથી ઝીરો થયો એનો મતલબ શું થયું? આયોડિનનું શું થયું? રિડક્શન. કેવા? તો કે આઈ માઇનસનું રૂપાંતર અહીંયા બેલેન્સ કરવું હોય તો મારે વન આપ કરવો પડે. આઈ માઇનસનું રૂપાંતર આ થયું. એનો મતલબ કે એનું થયું શું? અચ્છા, ઝીરોમાંથી માઇનસ વન આ ઓક્સિડેશન થયું. ઓક્સિડેશન, આ ઓક્સિડેશન થયું. હવે કોપર પ્લસ ટુ તરીકે હતું અને અત્યારે કોપર જુઓ, બે ઉપર પ્લસ ટુ છે તે એક ઉપર શું થાય? પ્લસ વન થાય કે નહીં? પ્લસ વનમાં. આ કેવું હતું? પ્લસ ટુમાં. તો પ્લસ ટુમાંથી શેમાં આવ્યો? પ્લસ વનમાં. એનો મતલબ શું થયું? રિડક્શન. કોપરનું પોતાનું રિડક્શન થઈ અને કોપર પ્લસ વનમાં જતો રહ્યો. આયોડિન હતો એ જે માઇનસ વન હતો એમાંથી ઝીરો જતો. તો શું થયું? CuI2 એ શા માટે જોવા મળતો નથી? એટલા માટે જોવા મળતો નથી કારણ કે કોપર આયોડાઇડ અણુ જે છે એ વિઘટન પામી અને આયોડાઇડ એટલે આઈ માઇનસનું આયોડિનમાં ઓક્સિડેશન કરી નાખે છે. કોણ? Cu+2. એટલા માટે એ વસ્તુ આમાં એ કોપર કરતો નથી, આમાં એ કરતો નથી સામાન્ય તાપમાને. તેથી કરીને આ તમને જોવા મળતો નથી. એટલે બીજો એક પ્રશ્ન થયો બેટા, શું? કોપરના ડાયહેલાઇડ જેવા કે કોપર ક્લોરાઇડ અને કોપર બ્રોમાઇડ જોવા મળે છે, પરંતુ કોપર આયોડાઇડ જોવા મળતો નથી. એટલે Cu+2ના સંયોજનોમાં અન્ય હેલાઇડની સાપેક્ષે Cu I2 અસ્થાયી છે. આવું પણ પૂછે, કારણ કે આમાં કોપર પ્લસ ટુની વાત છે. તો આમ આયોડિનનું કદ મોટું હોવાને કારણે આ આયોડિન સીધો એમાંથી લિબરેટ થઈ જાય, આયોડિન એમાંથી નીકળી જાય છે. એટલે એનું ઓક્સિડેશન થઈ જાય છે. આયોડાઇડનું આયોડિનમાં ઓક્સિડેશન થાય છે અને કોણ કરે છે? Cu+2 કરે છે. Cu+2 શેમાં રૂપાંતર થઈ જાય? Cu+1માં રૂપાંતર થાય છે. ક્લિયર થઈ ગયું? એક એક નવો પ્રશ્ન કોપર માટે. એના પછી, કારણ કે આ ટોપિક તમારો ઓક્સિડેશન આંકવાળો છે ને બોરિંગ બહુ છે, એટલા માટે આની અંદર તમે પ્રશ્નને પણ સાથે બેટા જોતું રહેવું પડશે. બીજી વસ્તુ બહુ સારી વસ્તુ છે, તમે પૂછે તો સારા સારા વિદ્યાર્થીઓ એની અંદર ભૂલ કરી શકશે. એ કોપરનો છે, પાછો એ લખી રાખજો તમે, કોપરનો જ. હવે જો જલીય માધ્યમની અંદર, જલીય માધ્યમમાં Cu+2 એનો મતલબ કે હું એક્વિયસ કહું અને બીજું Cu એક્વિયસ છે, એક્વિયસ પણ એ પ્લસ વન છે. હવે તમને આમાં કોણ સ્થાયી લાગે બેટા? જો તમે હમણાં ભૂલ કરશો, કોપરની ઇલેક્ટ્રોન લખું. કોપર કેટલો? ST વડોદરા ક્રોમિયમ મેન્યુફેક્ચર કોર્પોરેશન નિગમ કુ, એટલે 3, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 29 થયા 29. એનો મતલબ કે Ar(4S1)3D10, ખબર છે? આમાં 1 4S1 છે કોપરની અંદર. કોપર અને ક્રોમિયમ બંનેમાં ઇલેક્ટ્રોનના આપણને ખ્યાલ છે. ઓકે, હવે હું પ્લસ ટુ કરું તો આ રચના કેવી થઈ? અહીંથી એક નીકળે અને એક અહીંથી નીકળે, એનું કે 3D9 રચના થાય. ઓકે, અચ્છા જો, અને પ્લસ વન કરું તો ફોરેસ્ટનો એક ઇલેક્ટ્રોન નીકળી જાય, ઝીરો થઈ જાય, એટલે મને કેવી મળે રચના? 3D10. હવે તમે વિચારો તમે આમાં કોને સ્થાયી કહેશો? જો એક્વિયસ છે આ, એક્વિયસ તમે આમાં કોને સ્થાયી કહેશો બેટા? કોને કહેશો? તમે કહો સર એવા શું મૂર્ખામી ભર્યા પ્રશ્નો પૂછો છો, સીધો ખ્યાલ આવી જાય. ઇલેક્ટ્રોન રચનાની દ્રષ્ટિએ એક્વિયસ અવસ્થામાં 3D10 થાય છે Cu+1, જ્યારે પહેલાંને 3D9 થાય છે. એ અસ્થાયી છે? અસ્થાયી છે નહીં, આ ખોટું છે. ઇલેક્ટ્રોન રચનાની દ્રષ્ટિએ તમને કહ્યું નથી, તમે ઇલેક્ટ્રોનના દ્રષ્ટિએ જોવા ગયા. તમને શું કીધું છે? જલીય માધ્યમમાં જોવું હોય તો ઉષ્મીય ફેરફાર જોવો પડે. અહીંયા એવું થાય છે કે કોપર પ્લસ ટુ બને ત્યારે તમારે શું કરવું પડે? દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી આપવી પડે. ઓકે, એના કરતાં જ્યારે બને ત્યારે પાણીમાં અંદર જેવો પ્લસ ટુ બન્યો અને એની આસપાસ પાણી નાણું વીતડાય ત્યારે જબરદસ્ત ધાડ ઉર્જા ઉત્પન્ન થાય. એટલી બધી ઉર્જા ઉત્પન્ન થાય કે આના કરતાં તો ક્યાંય વધારે હોય. એટલે એ ઉર્જાને આપણે શું કહીએ? ΔH હાઇડ્રોલિસિસ. એનો મતલબ કે એની જલીયકરણ એન્થાલ્પીનું મૂલ્ય એના દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીના મૂલ્ય કરતાં વધારે હોય. હવે ઉર્જા નીકળી જાય
થાય એટલે આયરન શું થાય શાંતિથી એકદમ સ્થિર થઈને બેસે એટલે જલીય માધ્યમમાં Cu+2A વધુ સ્થાયી છે કારણ કે Cu+2 બને ત્યારે એની દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય જે છે એના કરતાં એની જલીયકરણ એન્થાલ્પીનું મૂલ્ય ખૂબ જ વધારે છે તેથી કરીને આ Cu+1ની સાપેક્ષે Cu+2 વધારે સ્થાયી જોવા મળે અને એને કારણે તો વિસ્મયકરણ પ્રક્રિયા બતાવું તમને વિસ્મયકરણ પ્રક્રિયા એટલે તમારી પાસે પાણી પડેલું છે જો આ એની અંદર તમારી પાસે Cu+2 આ પડેલું છે Cu+1 ધારો કે Cu+1 પડેલું છે ઓકે તો શું કરશે Cu+2માં રૂપાંતરિત કારણ કે Cu+1 કરતાં +2 કેવું છે સ્થાયી છે તો કઈ રીતે થશે એ શું કરે આ બંને ભેગા થઈ અને Cu+2 બનાવી દે અને કોપર અલગ છૂટો પડી જાય જો બે કોપર હતા બે કોપર થઈ ગયા તમારા +1 અને +2 ટોટલ થઈ ગયું અને કોપર છો એનો મતલબ શું બતાવે છે કે જલીય માધ્યમમાં એટલે આવી રીતે જલીય માધ્યમમાં કોપર +1 રહેતો નથી એ સ્થિરતા તરફ જાય છે સ્થિરતા તરફ જાય છે એટલે Cu+2માં રૂપાંતરિત થઈ જાય છે કારણ કે મેં કીધું ને કોપર પ્લસ કરતાં કોપર +2ની સ્થિરતા વધારે છે જલીય માધ્યમમાં પણ તમને કોપર પ્લસ જોવા મળે ને તો કોપર પ્લસ સીધો શેમાં રૂપાંતર થઈ જાય કોપર +2માં ધાર દેવાનું રૂપાંતર થઈ આને કહેવાય વિસ્મયકરણની પ્રક્રિયા એટલે કે આમાંથી આમાં ચેન્જ થઈ જાય છે બદલાઈ જાય છે એટલે કે સ્થાયી સ્વરૂપમાં આવી જાય છે ક્લિયર થઈ ગયું બધું આ આખું આપણું બેટા થઈ ગયું હેલાઇડ ટોટલી હેલાઇડ સંયોજન જે આપણે કરવાનું હતું એ કમ્પ્લીટ ક્લિયર થઈ ગયું હવે આની અંદર પ્રશ્ન શું શું આવી શકે તો પહેલી વસ્તુ તો પ્રશ્ન બેટા એ આવે કે સંક્રાંતિ ધાતુ તત્વની પ્રથમ શ્રેણીમાં ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા સંયોજનોમાંના ફ્લોરાઇડ શા માટે સ્થાયી હોય છે એક પ્રશ્ન શું જવાબ લખશો કહો શું લખશો ફ્લોરાઇડમાં ફ્લોરિનનું કદ નાનું અને તેની વિદ્યુત ઋણતા વધારે હોવાથી જો એ આયનીય સંયોજન બનાવશે તો એની લેટિસ એન્થાલ્પીનું મૂલ્ય ખૂબ જ વધારે હોય અને જો એ સહસંયોજક સંયોજન બનાવશે ફ્લોરિન આ તત્વો સાથે તો એની બંધન એન્થાલ્પી વધારે છે તેથી કરીને સંક્રાંતિ ધાતુ તત્વોની ઊંચી ઓક્સિડેશન અવસ્થા ખબર છે ને +4, +5, +6 ખબર છે ને ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા હેલાઇડ સંયોજનોમાં ફ્લોરાઇડ વધુ સ્થાયી છે ક્લિયર આ આખે આખું એક હેલાઇડનું કામ પૂરું થઈ ગયું હવે આપણે ઓક્સાઇડ લઈએ ઓક્સાઇડમાં શું છે કે ઓક્સાઇડની અંદર MN સુધીના તત્વો જે છે ને MN સુધીના જો MN સુધીના એટલે સમૂહ ક્રમાંકની દ્રષ્ટિએ જુઓ સમૂહ ક્રમાંક આ તમારો સ્કેન્ડિયમ કેટલો ત્રીજો સમૂહ આ ચોથો સમૂહ પાંચમો છઠ્ઠો સાતમો આઠમો 9, 10, 11, 12, 13 પછી તમારો પી વિભાગ સ્ટાર્ટ થાય તો MN એટલે કે 7 સમૂહ સુધી છે ને આની મેક્સિમમ ઓક્સિડેશન અવસ્થા સ્થાત હોય સમૂહ ક્રમાંક જેટલી 7 સુધી ફિક્સ કેમ તો કે અમને ખબર છે કે નહીં 2, 3, 4, 5, 6, 7 આની કેટલી હોય આની તો સમૂહ ક્રમાંક છે 6 તો 2, 3, 4, 5, 6 આની કેટલી છે 5 તો 2, 3, 4, 5 આની કેટલી છે 4 તો કે 2, 3, 4 ઓકે એટલે સ્કેન્ડિયમથી આની કેટલી આવે 3 છે ને તો પ્લસ આની ખાલી તો +3 જ છે ખબર છે ને તો સ્કેન્ડિયમથી ઝિંક સુધી કન્ટિન્યુ આવી રીતે એની પહેલાં અહીંયા સુધી ઝિંક સુધી પહેલાં કરતાં આટલે સુધી કરો તો શું થાય સમૂહ ક્રમાંક જે છે એ જ એની મહત્તમ ઓક્સિડેશન અવસ્થા સમૂહ ક્રમાંક એ જ એની મહત્તમ ઓક્સિડેશન અવસ્થા અને એ બધા ઓક્સાઇડ સંયોજનોની વાત છે બધા ઓક્સાઇડ સંયોજનો એ એટલે કે ઓક્સાઇડ સંયોજનોમાં શું થાય છે કે આ સંયોજનોમાં સમૂહ 7 સુધી સૌથી ઊંચી ઓક્સિડેશન અવસ્થા તેના સમૂહ ક્રમાંક પ્રમાણે છે અને એ પણ ઓક્સાઇડ સ્વરૂપમાં કરો તો ઓક્સાઇડ સ્વરૂપમાં સ્થાયી જોવા મળે છે જેમ કે MNની +7 ઓક્સિડેશન અવસ્થા જોવા મળે છે સ્થાયી કઈ તો કે MN2O7 આ એની સ્થાયી ઓક્સિડેશન જોવા મળે ફ્લોરાઇડમાં શું હતું +4 જ જોવા મળતી હતી કઈ તો કે MNF4 આના કરતાં
आज एमएनना ऑक्साइड स्वरूपनी अंदर अँ प्लस सेवन है अँ के प्लस फोर हेलाइड में फ्लोराइड की ऊँची ऑक्सिडेशन फ्लोराइड स्वरूप ऊँची ऑक्सिडेशन अवस्था के लिए थी प्लस फोर ऑक्साइड स्वरूप में एज एमएन ऑक्सिडेशन अवस्था के लिए थी प्लस सेवन थाय आम हेलाइड करता ऑक्साइड एमएन ऊँची ऑक्सिडेशन अवस्था धरावता संयोजनों बनावे पाचा स्थायी है स्थिर वधारे आना करता ऊँची ऑक्सिडेशन अवस्थावाड़ा संयोजनों संक्रांत धातु तत्वों की अंदर एमएन ने जो हो तो तमने केम मे प्लस सेवन सुधी ने जवा मे तो स्केनियम में एस ई टू एस सी टू ओ थ्री आनी अंदर ऑक्सिडेशन अवस्था के त्रण दो ने छ तो अँ प्लस छ एने मतलब कि स्केनियम ने के लिए थी गई प्लस थी गई कि नहीं अँ मैंगेनिज में क्या क्या तो एम एन टू ओ सेवन एम एन टू प्लस सेवन के सात थी तो अँ प्लस थ्री थी तो समूह क्रमांक त्रण है अँ सात थी तो समूह क्रमांक सात है आम जस ऑक्साइड में तब जो तो स्केंडियम थी मैंगेनीज सुधी तमो जो समूह क्रमांक है समूह क्रमांक ऊँची ऑक्सिडेशन अवस्था जो मे ऊँची ऑक्सिडेशन अवस्थावाड़ा संयोजनों अँ ऑक्साइड स्वरूप तमने जड़े एम मैंगेनीज खास जड़े प्लस सेवन सुधीना ऑक्सिडेशन अवस्थावाड़ा जवा है पची समूह सात पची आ एफीना मेक्सिमम प्लस थ्री ऑक्सिडेशन अवस्थावाड़ा संयोजनों जाता है मैक्सिमम प्लस थ्री वाला जाता एनी जाता मैक्सिमम प्लस थ्री वाला एनी संयोजनों जाता सीवाय के अल्कलाइन मध्यम में फेरेट करो अल्कलाइन मध्यम के अल्कलाइन मध्यम फेरेट एट एफीओ फोर माइनस टू तो चार छे चार दू ने आठ एट टोटल आना के माइनस आठ ना माइनस टू पड़ेला है एन मतलब शूँ थ अँ प्लस सिक्स कारण के माइनस छ आने वैधा तो ये सतोषा हो तो आनी अंदर एफी ऑक्सिडेशन अवस्था के लिए प्लस सिक्स पर क्या अल्कलाइन मध्यम की अंदर आयर्न नो ऑक्साइड हो तो यहाँ ऑक्सिडेशन अवस्था के प्लस सिक्स परंतु ए स्थायी नहीं एफी टू ओ थ्री ओ टू में विघटन थी जाए आशेम थी जाए एफी टू ओ थ्री ओ टू में विघटन थी जाए तो ऑक्सिडेशन अवस्था के त्रण दू ने छ प्लस सिक्स पर के वे बे वे एक पर शूँ थ प्लस थ्री तमने एम थे कि सर अँ तो एक ज एफी से बे ओफी के आखो पात्र भरेलू हो बेटा के बता करोड़ों अणु हो विघटन बताए हैं कि बैलेंस अत्य नहीं करूँ आ बाकी विद्यार्थी लगे अँ तो एक ज एफी से बे क्या थी गया एवं न थे आ तो समझा कारण कि आ तो घना बदा अणु एक भाग लें पीछे आ बनत हो कहवा तात्पर्य शूँ कि एफी आ एम एन पचीना तत्वों की ऑक्सिडेशन अवस्था मेक्सिमम एफी तो के लिए प्लस थ्री जवा है ये उपरांत अल्कलाइन मध्यम में एफी प्लस सिक्स ऑक्सिडेशन अवस्था फेरेट आयन की अंदर जवा मे परंतु एफीओ फोर विघटन थी ने पाछ शू बनी जाए एफी टू ओ थ्री और ओ टू संयोजन बनी जाए एटले कि पाछ तमारो प्लस थ्री में ज आवी गयो ओके ए उपरांत आ तत्वों में आ वेनेडियम छे टिटेनियम छे एना ऑक्सोकेटायन ऑक्सोकेटायन एटले शू ऑक्सिजन जोड़ायेलो होय अने धन स्वरूपे होय ऑक्सिजन जोड़ायेलो होय अने घन स्वरूपे एवा ऑक्सोकेटायन पण स्थिर छे जेम के वेनेडियम नी अंदर वी ओ टू प्लस जो आनी ऑक्सिडेशन अवस्था प्लस फाइव थे कई रीते जो वेनेडियन पर प्लस फाइव हो तमने खबर कई रीते पड़े तो कि ऑक्सिजन है ऑक्सिजन पर एक पर माइनस टू तो बे पर शूँ थे तो आनीर माइनस चार आए माइनस चार तो आ माइनस चार जो अँ माइनस चार हो प्लस चार हो तो माइनस चार ने प्लस चार बे बैलेंस थी गयु पर तब ऊपर एक प्लस वन मूकू है मतलब कि आनी प्लस चार नहीं प्लस फाइव है ओके એટલે ઓક્સોકેટાયન સ્વરૂપે આ વેનેડિયમ વી ઓ ટુ પ્લસ તરીકે સ્થાયી છે આવી જ રીતે પ્લસ ફોર તરીકે કરવું હોય તો વી ઓ પ્લસ ટુ કરો વી ઓ પ્લસ ટુ થશે તો શું થશે તો કે ઓક્સિજન ઉપર શું થાય માઇનસ ટુ થાય એટલે આના ઉપરથી શું થઈ ગયું માઇનસ ટુ આવ્યું તો આની ઉપર પ્લસ ફોર હશે જ કેમ તો કે આનું માઇનસ ટુ આને સંતોષશું તો બાકી વધ્યા પ્લસ ટુ તમે ઉપર મૂક્યા એવી રીતે વેનેડિયમના આ વેનેડિયમના બે સંયોજનો એક પ્લસ ફાઇવ અને એક પ્લસ ફોર બે સંયોજનો ઓક્સોકેટાઇન સ્વરૂપે સ્થિર છે એવી રીતે ટિટેનિયમનો આ કેવા સ્વરૂપમાં છે પ્લસ ફોર સ્વરૂપે આ કેવો છે પ્લસ એવી રીતે ટિટેનિયમનું પણ કરી શકો ટિટેનિયમનું પ્લસ ફોર
તમારું ઓક્સિડેશન અવસ્થા આવડું થાય ગયા, વિનેનિયમ જે કે ટીટેનિયમ મૂકી દો, ટી આઈ ઓ પ્લસ ટુ, તો આમાં પણ ટીટેનિયમ, જેમ આની અંદર વિનેડિયમ પ્લસ ફોર હતો તેમ ટીટેનિયમ કેવા હશે પ્લસ ફોર સ્વરૂપે. આવા ઓક્સો કેટાયન સ્વરૂપે પણ સંક્રાંતિ ધાતુ તત્વના આ ઓક્સાઇડ એટલે કે ઓક્સો કેટાયન એ સ્થિર અવસ્થામાં જોવા મળે છે. એ ઉપરાંત હવે એક વધારાની વસ્તુ બેટા તમને કહું કે જે મિક્સ ઓક્સાઇડ કહેવાય છે, મિક્સ ઓક્સાઇડ, મિક્સ ઓક્સાઇડ છે શું? જો એમ થ્રી ઓ ફોર આ કોણ કોણ બનાવે તો કે એફી છે, સીઆર છે અને એમએન બનાવે. એફી સીઆર એટલે કે એમ બરાબર તમે એફી લઈ શકો, એમ બરાબર સીઆર લઈ શકો, એમ બરાબર એમએન લઈ શકો. આને મિક્સ ઓક્સાઇડ કેમ કીધું? કારણ કે આ બે ઓક્સાઇડનું સંયોગી છે. કયું કયું? તો કે એમ ટુ ઓ થ્રી અને એમ ઓ. જો એમ ટુ ઓ થ્રી ને એમ ઓનો સરવાળો કરો, એમ ટુ ઓ થ્રી પ્લસ એમ ઓ, તો શું થઈ ગયું? એમ થ્રી ઓ ફોર આવી ગયું. એટલે તમે શું કહે છે કે અહીં તમે તમે એફી મૂકી હોય તો શું થાય? એફી થ્રી ઓ ફોર આ થઈ ગયું કે નહીં? એ કોણ કોણ હોય, કોણ કોણ સંયોગી છે? એફી ટુ ઓ થ્રી પ્લસ એફી ઓનું સંયોગી છે. એટલે આવી રીતે ત્રણ આ તત્વો છે આવા મિક્સ ઓક્સાઇડ સંયોજનો પણ બનાવે છે. મિક્સ ઓક્સાઇડ એટલે બે ઓક્સાઇડ, એક જ તત્વના બે ઓક્સાઇડને તમે ભેગા કરી અને નવું સંયોજન બન્યું છે એને મિક્સ ઓક્સાઇડ સંયોજન. પણ એની અંદર એની ઓક્સિડેશન અવસ્થા અપૂર્ણાંક હોય. કઈ રીતે? જો આની ઉપર ઓક્સિજનની કેટલી હોય, તો એક ઉપર માઇનસ ટુ, તો ચાર ઉપર શું? ચાર દુને આઠ થયું, તો અહીંયા તો ત્રણ છે, તો આ માઇનસ પ્લસ આઠ અપોન થ્રી. આ એની ઓક્સિડેશન અવસ્થા ધાતુની થઈ તમારા ઓક્સાઇડની. પણ આ ઓક્સાઇડ કયો છે? મિક્સ ઓક્સાઇડ જેને તમે કહો છો. અચ્છા, એના પછી આપણે બીજી વસ્તુ એ કરીએ કે અહીંયા આ સમૂહ, આ જે આ ચોથો આવર્ત છે એટલે સંક્રાંત ધાતુત્વની પ્રથમ શ્રેણીની આખી આ બધી તત્વો તમે લેખા, એની ઊંચી ઓક્સિડેશન અવસ્થામાં ફ્લોરાઇડ અને ઓક્સાઇડ બેની આપણે ચર્ચા કરવાની હતી ને કરી, પરંતુ મેંગેનીઝની ઊંચી ઓક્સિડેશન અવસ્થા ફક્ત ને ફક્ત શેમાં જોવા મળી? ઓક્સાઇડમાં. આ ઓક્સિજન ધાતુ સાથે એની ઊંચી ઓક્સિડેશન અવસ્થા જોવા શા માટે મળી? એનો પણ રીઝન છે. હા, એનું શું રીઝન છે? કારણ કે ઓક્સિજન પાસે, ઓક્સિજન તમે લખો ને આવી રીતે, તો એની પાસે આવી રીતે ટપકા કરો છો, ખબર, ડાગલા કરો છો, એની પાસે દ્વિબંધ, કારણ કે આઠ ઇલેક્ટ્રોન છે, બે બંધ બનાવશે, દ્વિબંધ બનાવવાની શક્યતા છે. આ જ જગ્યાએ તમે એફ લખો તો એની પાસે એક જ બંધ બને, તેથી કરીને વધુ બંધ બનાવી શકતો હોવાને કારણે સંક્રાંતિ ધાતુ તત્વની વધુ ઊંચી ઓક્સિડેશન અવસ્થાને એ સંતોષી શકે છે. અને એમાં પણ તમે એમ એન ટુ ઓ સેવન કરો છો, એમ એન ટુ ઓ સેવનની રચના કેવી હોય? એમ એન ટુ ઓ સેવન આની અંદર એમએન છે અને એમએન બીજો છે, એમાં સેતુબંધ વચ્ચે સેતુ સ્વરૂપે આવી રીતે બે ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે કેમ પેલી નર્મદા છે એની પર બ્રિજ સેતુ બાંધેલો છે, એવી રીતે આ ભરૂચ અને અંકલેશ્વર વચ્ચે તમારી આ બ્રિજ છે, સમજો, સેતુબંધ તરીકે ઓક્સિજન જોડાયેલો છે. અને સમચતુષ્ફલક તરીકે તે સાત ઓક્સિજન કઈ રીતે ગોઠવાયેલા હોય જુઓ. અહીંયા દ્વિબંધથી એક ઓક્સિજન અહીંયા હોય, પાછો અહીંયા એક ઓક્સિજન હોય અને એક ઓક્સિજન અહીંયા, સમચતુષ્ફલકે ચાર થઈ ગયા, પાછો એક ઓક્સિજન આ રીતે, પાછો એક ઓક્સિજન આ રીતે અને એક ઓક્સિજન આ રીતે, તો આમ તમારા આ થયા ત્રણ, આ થયા ત્રણ અને વચ્ચે એક, એટલે એમ એન ટુ ઓ સેવનની રચના આ પ્રકારની હોય. અચ્છા, એ ઉપરાંત મેંગેનીઝ એમ એન છે, એમ એન પ્લસ ફાઇવ, એમ એન પ્લસ સિક્સ, એમ એન પ્લસ સેવન, સીઆર પ્લસ સિક્સ, વી પ્લસ ફાઇવ, આ બધા જ તત્વો છે. આ બધા જ તત્વો સમચતુષ્ફલકીય આયનો બનાવે જાણીતા છે. અને એને જો સામાન્ય સૂત્ર તરીકે લખવું હોય તો એમ ઓ ફોર માઇનસ એન આ સ્વરૂપે લખી શકાય. સમચતુષ્ફલકી આયન સ્વરૂપે આ બધા જ આયનો, આ જેમ સમચતુષ્ફલકી એમ એન ટુ ઓશન બનાવ્યું છે ને, એવી રીતે આ બધા તત્વો એટલે કે એમ એન પ્લસ સેવન છે તો પ્લસ ફાઇવ, પ્લસ સિક્સ, પ્લસ સેવન, પ્લસ સેવન, આવો આ કેટાયન પણ આવી રીતે આયન સ્વરૂપે બને છે, સમચતુષ્ફલકી આયન સ્વરૂપે પણ બને છે. અને હું સામાન્ય સૂત્રમાં આ લખી શકું. ક્લિયર થઈ ગયું? આ આખે આખું બેટા આપણે શું કર્યું કે સંક્રાંતિ ધાતુ તત્વના જુદા જુદા જે તત્વો છે આખી શ્રેણીના, પ્રથમ શ્રેણીના ચોથા આવર્તના તત્વો છે, એના ઊંચી ઓક્સિડેશન અવસ્થા ધરાવતા તત્વો
ઊંચી અશ્લીલતા ધરાવતા સંયોજનો. કયા કયા સંયોજનો? એકવાર બધાની અંદર હેલોજન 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 હેલાઇડ. અને એમાં આપણે જોયું કે ફ્લોરાઇડ સ્વરૂપે મોટાભાગના સ્થાયી છે, પણ ફ્લોરાઇડ સ્વરૂપે એમએન છે, એમએન એની મેક્સિમમ ઓક્સિડેશન અવસ્થા જોવા મળતી નથી. એની ઓક્સી ફ્લોરાઇડ સ્વરૂપે 1+7 ઓક્સિડેશન અવસ્થા આપણે જોઈ હતી, પણ પ્યોર ફ્લોરાઇડ તરીકે જોવા મળતી નથી. આ થઈ ગયું હેલાઇડ. બીજું શું? ઓક્સાઇડ સ્વરૂપે જોયું તો ઓક્સાઇડ સ્વરૂપે તો પહેલું તો વસ્તુ એ કે ક્રમ, સમૂહનો ક્રમ છે એ જ એની મહત્તમ ઓક્સિડેશન અવસ્થા છે. પછી ઓક્સાઇડની અંદર એફીની મહત્તમ +3 ઓક્સિડેશન અવસ્થા જોવા મળે. આલ્કલાઇન માધ્યમની અંદર જે ફેરેટ FeO4-2 હમણાં જોયું હતું એ જોવા મળે, પણ એ આલ્કલાઇન માધ્યમમાં થોડી વારમાં વિઘટન થઈ જાય, Fe2O3 અને O2માં વિઘટન થઈ જાય છે. એના પછી મિક્સ ઓક્સાઇડ જોયું, અને એના પછી હવે આ મેંગેનીઝ અને ઓક્સિજન ઓક્સિજન વચ્ચે સેતુબંધ રહી સમચતુષ્ફલિત કે MN2O7ની રચના કેવી છે એ ઉપરાંત MNની +3, +5, +6 અને +7 તો છે. +5, +6 અને +7 કરવાનો કોઈ મતલબ નથી ને, +5, +6 અને +7 તો છે. તો જો આ ત્રણ અને ઉપરાંત આ બધા પણ ઓક્સિજન સાથે જોડાય અને એક પ્રકારે આયન સ્વરૂપે પણ સ્થિર હોય છે, જેનું સામાન્ય સૂત્ર આવી રીતે આપણે દર્શાવી શકીએ. આ થઈ ગયું ઓક્સાઇડનું કામ પૂરું. હવે એક નાનું એક ટોપિક હજી એક લઈ લઈએ, અને એ છે આની સક્રિયતા. આ ત્રીજી શ્રેણી છે ને, આ ત્રીજી શ્રેણી, ઓકે, આની સક્રિયતા. એના પછી કોણ આવે? ચોથી આવે. એના પછી કોણ આવે? પાંચમી આવે. પણ સક્રિયતાના ક્રમની દ્રષ્ટિએ 3D તત્વો છે એ વધુ સક્રિય હોય. કોની સાપેક્ષે? 4D સાપેક્ષે. એની સાપેક્ષે 5D સક્રિયતા ખૂબ જ ઓછી હોય. અચ્છા, હવે આ બધા તત્વો છે સંગ્રહધા તત્વોને, એની અંદર કેટલા ઉમદા ધાતુ તત્વો છે? આખું બધાની વાત કરો તો કોણ કોણ ઉમદા ધાતુ છે? તો કે જો સિલ્વર છે, AU છે, ઓસ્મિયમ છે, પ્લેટિનમ છે, પેલેડિયમ છે. આ બધી ધાતુ સંગ્રહ ધાતુત્વની અંદર એવી છે કે જે ઉમદા ધાતુ, એટલે કે સાદા એસિડ સાથે એની પ્રક્રિયા થતી નથી, એની એસિડ એની ઉપર અસર કરતો નથી. ઓકે ઓકે, તો આ જે પહેલી શ્રેણી છે એની સક્રિયતા કેવી? પહેલી શ્રેણીમાં કોપર સિવાયના બધા તત્વોની સાપેક્ષ સક્રિયતા જોવા મળે છે. એટલે કે આની સાપેક્ષે આ વધુ સક્રિય, આની સાપેક્ષે આ વધુ સક્રિય, અથવા આની સાપેક્ષે આ વધુ સક્રિય, આની સાપેક્ષે આ વધુ સક્રિય, આ સાપેક્ષીય સક્રિય જોવા મળે. એટલે કોપર સિવાય બાકીના બધા તત્વોની થોડી ઘણી સક્રિયતામાં વધઘટ થાય, પણ સાપેક્ષ પ્રતિક્રિયાત્મકતા જોવા મળે છે. અપવાદ તરીકે ટિટેનિયમ અને વેનેડિયમ આ બંને એવા તત્વો કોણ છે? ટિટેનિયમ અને વેનેડિયમ. કેમાં? સંકરણ ધાતુત્વની પ્રથમ શ્રેણીમાં ટિટેનિયમ અને વેનેડિયમ સામાન્ય તાપમાને H+ જેવા પ્રબળ ઓક્સિડેશન કરતા સાથે પ્રક્રિયા કરતા નથી, એનો મતલબ કે નિષ્ક્રિય હોય છે. બાકી ફરીથી પાછું કહું છું, આપેલ શ્રેણી અંદર પ્રતિક્રિયાત્મકતામાં ત્રણેય શ્રેણીની સરખામણી કરીએ તો કોની વધારે છે? 3D. ઓકે, આખા સંક્રાંત ધાતુ તત્વોની અંદર ઉમદા ધાતુ કોઈ ખરી છે? આ બધી ઉમદા ધાતુ ઘણી બધી છે, બધાની વાત કરીએ તો. ઓકે, હવે ઉમદા ધાતુ એટલે શું? તો કે સાદા નિયત સામાન્ય તાપમાને એની સાદા એસિડની ઉપર નાખો, સિલ્વરની ઉપર નાખો, તમારું ગોલ્ડ છે છોકરાઓ પહેરેલો છોકરીઓ એની ઉપર તમે એસિડ સામાન્ય નાખો, તેને કોઈ અસર ન થાય. એટલે તો પેલો હેમંત ચૌહાણ નથી કહેતો, સોનાને લાગે ક્યાંથી કાઢ, એનું કારણ એ છે ઉમદા ધાતુ. એટલા માટે ઉમદા ઓસ્મિયમ છે, પ્લેટિનિયમ છે, આ બધી ઉમદા ધાતુ. ઉમદા ધાતુ એટલે સામાન્ય રીતે વાતાવરણની કે નોર્મલ એસિડની પર અસર ના થાય. અચ્છા, બીજું, પહેલી શ્રેણીમાં કોપર છે એના સિવાયના બધા તત્વો સાપેક્ષીય પ્રતિક્રિયાત્મકતા દર્શાવે છે. સાપેક્ષીય પ્રતિક્રિયાત્મકતા એટલે કે આની સાપેક્ષે આ વધુ પ્રતિક્રિયાત્મક હોય, અથવા આની સાપેક્ષે આ પર વધુ પ્રતિક્રિયાત્મકમાં થોડો ઘણો આગળ પાછળ હોય, વધારે ઓછું જોવા મળે, પણ કોપર તો તમારા પ્રતિક્રિયા જોવા જ મળતું નથી. કેમ જોવા મળતું નથી? ઓલરેડી આપણે બેટા આગળ ભણી ચૂક્યા છીએ, એમણે હું તમને યાદ કરું તમને ખ્યાલ આવી જશે. ઓકે, અને એમાં ટિટેનિયમ અને વેનેડિયમ શું છે? H+ જેવા પ્રબળ ઓક્સિડેશન કરતા સાથે જલ્દીથી પ્રક્રિયા કરતા નથી, એટલે નિષ્ક્રિય હોય છે. હવે આગળ આપણે ભણેલા છે ને એ પાછું તમને યાદ કરાવું. યાદ કરો પેલો આલેખ આપણે દોરેલો હતો, ખબર, સાઈડની અંદર આવો એક આલેખ ગણતરી કરેલા અને E0ના મૂલ્યો, E0 અને વોલ્ટ, અહીંયા ST વડોદરા ક્રોમિયમ મેન્યુફેક્ચરર લખેલા હતા. પ્રથમ શ્રેણીના ટિટેનિયમ છે, ST વડોદરા ક્રોમિયમ મેન્યુફેક્ચર આ લખેલું હતું, ખ્યાલ છે?
હવે એમાં શું હતું કે અહીંથી આમ તમે જાઓ ને આ બાજુ આમ જતા હતા ને તો ઈ ઝીરોનાં વધુ ઋણ મૂલ્યો જોવા મળતા હતા એટલે આપણે ભણેલા છીએ એટલે વોઝ ભણેલા છીએ એટલે અહીંયા શું હતું -2.0 અહીંયા -1.5 અહીંયા -1.0 અહીંયા -0.5 પછી 0.0 પછી +0.5 ખબર છે એનો મતલબ શું થાય માઇનસ એટલે ઋણ વેલ્યુ ઓછી થતી જાય છે એનો મતલબ કે રિડક્શન પોટે આ કેના માટે હતું m+2+2 ઇલેક્ટ્રોન અને m એટલે કે m+2/m આ E0ની વાત હતી યાદ કરો આ તો આમ રિડક્શન પોટેન્શિયલના મૂલ્ય શું થાય છે ઘટતા જાય છે જેમ પરમાણુ ક્રમાંક તમારો વધતો જાય એમ રિડક્શન પોટેન્શિયલના મૂલ્ય શું થાય છે ઘટતા જાય છે ઓકે પણ એનું રીઝન પણ કંઈક હતું કોઈક સાથે બેલેન્સિંગ થતું હતું કોની સાથે તો કે દરેક તત્વની આ તત્વ છે આ વેનેડિયમ છે એની પ્રથમ આયનીકરણ એન્થાલ્પી Δi(H1)Δi(H2) આ બંનેનો મને કંઈક સરવાળો મળ્યો પાછો આ ક્રોમિયમનું પરછું કરું Δi(H1)Δi(H2) એટલે કે પ્રથમ અને દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીનો સરવાળો કરું તો મને આ 400 મળતું હોય તો આ 500 મળે છે પાછું મને 600 કે 650 મળે છે પાછું એને 700 મળે છે એનો મતલબ શું કે પ્રથમ અને દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીનો સરવાળો હતો એના કરતાં પ્રથમ દ્વિતીય બે તત્વોનો એનો બે સરવાળો વધારે ત્રીજાનો એના કરતાં વધારે ચોથાનો એના કરતાં વધારે તો આમ આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય વધતું જાય છે સર્વ તમે પ્રથમ અને દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીના સામાન્ય આયનીકરણ એન્થાલ્પીના સરવાળામાં સામાન્ય વધારો જોવા મળે છે એવી રીતે તમારે ટિટેનિયમથી ઝીંક તરફ તમે એટલે કે કોપર તરફ તમે જાઓ છો તો એના રિડક્શન પોટેન્શિયલમાં પણ ઓછું ઋણ થતું જાય છે ઓછું ઋણ થતું જાય છે એનો મતલબ શું વધતું જાય છે કહેવાનો મતલબ આય વધે છે ને આય વધે છે અને બેલેન્સ થાય છે બીજું કંઈ છે નહીં આમાં ઓકે વચ્ચે પાછું આમ આલે ખબર છે આમ આમ કરે પછી આમ ઝીંક અહીંયા આવતો હતો પછી અહીંયાથી આમ ઝીંક અહીંયા એમએન આવતો હતો અહીંયા તમારો ઝીંક આવતો હતો એમએનની રચના D5 છે ઝીંકની રચના D10 છે તો શા માટે એના ઋણ મૂલ્યમાં ઘટાડો થઈ જાય ઋણ મૂલ્યમાં શા માટે ઘટાડો થયો બે જગ્યાએ શા માટે ઘટાડો થઈ ગયો એના માટેનું પણ આગળના વિડીયો લેક્ચરમાં આપણે ડિસ્કશન કરેલું હતું ઓકે હવે એ ઉપરાંત પ્રતિક્રિયાત્મકતાની દ્રષ્ટિએ જો જોઈએ તો Mn+3 એક છે Mn+3 અને CO+3 આ બંને પ્રબળ ઓક્સિડેશન કરતા છે Mn+3 અને CO+3 આ બંને પ્રબળ ઓક્સિડેશન કરતા છે એ ઉપરાંત હવે +2 હું તમને કહું Cr+2 Titanium+2 અને V+2 ત્રણ Cr+2 Titanium+2 અને V+2 આ ત્રણે પહેલા કરતા ઉલટું એટલે શું પ્રબળ રિડક્શન કરતા છે એનો મતલબ H+માં નાખવો એટલે શું ઉત્પન્ન કરે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે એટલે મંદ એસિડમાંથી શું કરે હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન કરે ફરીથી પ્રતિક્રિયાત્મકની દ્રષ્ટિએ આખું એક રિવિઝન બેટર લઈ લઉં કે આખા માટે પ્રતિક્રિયાની શ્રેણીમાં શું થાય 3D પ્રતિક્રિયા પહેલી શ્રેણીની વધારે બીજીની ઓછી ત્રીજીની આ કરતાં ઓછી આખા ડી બ્લોકની અંદર ઉમદા ધાતુ તરીકે કોણ છે પ્લેટિનમ છે ગોલ્ડ છે સિલ્વર છે ઓસ્મિયમ છે પેલેડિયમ છે આ બધી ઉમદા ધાતુ એટલે શું એની બધા એસિડ નાખો તો અસર ન થાય નોર્મલી અસર ન થાય આ થઈ ગયું પછી એના પછી હવે અહીંથી તમે આમ જાઓ છો તો એ વખતે આ તમારો પરમાણુનો ક્રમાંક વધતો જાય છે આ ઉપરાંત તમારા આ વાયક્સ ઉપર શું છે તો કે રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય એ બંનેમાં મારે કમ્પેરિઝન કરવી છે કે આમ તમે જાઓ છો રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધતું રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય વધતું જાય છે એટલે બુકનો શબ્દ શું છે કે રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય ઓછું ઋણ થતું જાય છે કેમ તો કે આ તત્વ હતું ને એના પછી આ તત્વ તમે ગયા તો રિડક્શન પોટેન્શિયલનું મૂલ્ય આનું હતું એના કરતાં આનું ઓછું ઋણ થયું પાછું આ ઘડિયાળ ઓછું ઋણ થયું ઓછું ઋણ થવું એટલે વધતું જાય પણ એની સાથે સાથે એના પ્રથમ અને દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીનો જે સરવાળો હતો પ્રથમ અને દ્વિતીય આયનીકરણનો સરવાળો હતો પ્રથમ દ્વિતીય આયનીકરણનો સરવાળો હતો તો સરવાળામાં પણ શું થાય છે વધારો થાય છે ને અરે સામાન્ય વર્ણને તો જોવા મળે છે અપવાદ છે એ કહી દીધું કયું અપવાદ Mn હતું કેમ તો કે D5 બીજું શેનું હતું તો કે ઝીંકનું હતું કેમ તો કે D10 પછી કોણ હતું નિકલનું હતું નિકલનું ખબર છે નિકલમાં શું હતું Δa જલીયકરણ એન્થાલ્પીનું મૂલ્ય ખૂબ જ નિકલનું વધારે હતું તેથી કરીને પણ એનું ઋણ મૂલ્ય જોવા મળે હતું અને એના પછી બે તત્વ Mn+3 અને CO+3 પ્રબળ ઓક્સિડેશન
ડિડક્શન કરતા છે, જ્યારે આ ત્રણેયના પ્લસ ટુ એ પ્રબળ ડિડક્શન કરતા. પ્રબળ ડિડક્શન કરતા એટલે શું? એસિડની અંદર તમે જો આને તમે નાખો એટલે એસિડમાંથી શું ઉત્પન્ન કરે? હાઇડ્રોજન ઉત્પન્ન કરે રિડક્શન કરતા હોવાને કારણે. ઓકે, તો અહીંયા આપણે આ ટોપિક પૂરું કરીએ અને હવે પછી જોઈશું નવા ટોપિકમાં શું છે. વધુ આવતા અંકે એક છોકરાએ બેટા કોમેન્ટ કરી હતી, સર છેલ્લે તમે શું બોલો છો વધુ આવતા કે આવતા અંકે? એટલે બહુ મારે વસ્તુ તમે સમજો, કોઈ મેગેઝિન વાંચતા હોય અને તમે સ્ટોરી કમ્પ્લીટ અધૂરી રહી હોય તમને કેવું લાગે, અરે આના પછી શું? તો નીચે લખ્યું હોય વધુ આવતા અંકે. અચ્છા અચ્છા, આનો બાકીનો પાર્ટ હવે પછી આવશે. એવી રીતે આપણો આના પછીનો ટોપિક શું છે એ કહેવા માટે હું તમે શબ્દ વાપરું છું, શું? વધુ આવતા અંકે. નમસ્તે.